વેલકમ ટુ અવર ચેનલ। હું છું રશ્મિ અને બાળકોના લંચ બોક્સમાં ફટાફટ એકદમ ઝડપથી બની જાય તેવી સરસ રેસીપી કઈ છે કે જે મમ્મીઓ માટે ટાઈમ ના હોય છતાં પણ બનાવી શકે અને એકદમ જ જલ્દી બની જાય અને બાળકોને પણ નુકસાનકારક ના થાય એ રીતે એકદમ જ જલ્દી અને હેલ્ધી બને તેવી રેસીપી આજે શેર કરવાના છીએ। તો ચાલો શરૂ કરીએ કે બાળકો માટેની આ લંચ બોક્સ રેસીપી કઈ છે। આજની રેસીપીમાં આપણે બાળકો માટે પૌવા બટેકા નહીં પણ આપણે ટામેટા પૌવા બનાવવાના છીએ, કારણ કે આ પૌવા દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ ઇઝી અને ઝડપી છે। તો ચાલો શરૂ કરીએ કે શું કરવાનું છે। તો સૌથી પહેલાં અહીંયા આપણે ચોખાના પૌવા લઈ લીધા છે। તેને ખૂબ જ સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે, કેમ કે ચોખાના પૌવામાં ગંદકી પણ હોય છે અને આપણે પૌવાને ધોયા વગર વાપરી નથી શકતા, એટલા માટે તો ખૂબ જ સારી રીતે અહીંયા જોઈ શકો છો કે પાણી કેટલું ડહોળું છે। તો તેને 3 થી 4 પાણીથી વોશ કરી લીધા પછી આ રીતે નીતરવા માટે મૂકી દેવાના છે। બીજી બાજુ તેલ ગરમ કરવા પણ મૂકી દીધું હતું। તો સૌથી પહેલાં તેમાં રાઈ એડ કરી દઈએ, થોડીક હિંગ એડ કરી દઈએ, એક લીમડાની તીર એડ કરી દઈએ અને હળદર એડ કરી દઈએ। હળદરને તેલમાં જ એડ કરવાની છે કે જેથી કલર ખૂબ સારો આવે। ત્યારબાદ થોડા મોટા આકારમાં ડુંગળી એક કાપી લીધી છે। તેનું સાઇઝ થોડીક ડુંગળીની મોટી રાખવાની છે, કારણ કે તે ઝટપટ ચડી જાય છે અને દેખાતી પણ નથી। ત્યારબાદ એક મોળું મરચું લઈ લીધું છે અને થોડુંક ખમણેલું આદું લઈ લીધું છે। બાળકો માટે બનાવીએ છીએ એટલે મરચું મોળું જ વાપરવાનું છે। ત્યારબાદ એક ટામેટું લઈ લીધું છે, તેને પણ આપણે મીડિયમ સાઇઝમાં ચોપ કરી લીધું છે અને આ રીતે 2 થી 3 જ મિનિટ આપણે પાકવા દેવાનું છે। ત્યારબાદ મસાલા કરી લઈએ। ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક ખાંડ, કારણ કે ટામેટું એડ કર્યું છે એટલે થોડીક ખાંડ નાખવાથી સ્વાદ સરસ બેલેન્સ થઈ જશે। તો આમ આટલી વસ્તુ છે એ એડ કરી દેવાની છે અને 2 થી 3 મિનિટ સુધી આપણે તેને આ રીતે ચડવા દેવાનું છે। 2 થી 3 મિનિટમાં તમે જોઈશો કે આપણું જે ટામેટું છે તે અને ડુંગળી બંને ખૂબ સારી રીતે સોફ્ટ થઈ જશે અને એકદમ જ ફટાફટ ઝડપથી બની જશે। આ રેસીપી તમે ઝડપથી બનાવી શકો છો અને બાળકોને પણ ખૂબ જ ભાવશે। 2 થી 3 મિનિટ પછી જ્યારે તે આપણું ડુંગળી ટામેટું સોફ્ટ થઈ જાય ત્યારે આપણે પલળીને સરસ કોરા થઈ ગયેલા પૌવા એડ કરી દેવાના છે। આ પૌવાને તમે હલાવશો તો તેનો કલર ખૂબ જ સરસ આવશે, કારણ કે આપણે હળદરને તેલમાં એડ કરેલી છે એટલા માટે। તો તમે જોઈ શકો છો કે ટામેટું હોવાથી એકદમ યલો અને રેડ કલર કોમ્બિનેશન ખૂબ જ ફાઇન લાગે છે, દેખાવમાં પણ ખૂબ જ સરસ આવે છે। તો સારી રીતે હલાવી લીધા પછી પૌવાની અંદર આપણે અડધાથી પણ ઓછા લીંબુનો રસ એડ કરીશું, કારણ કે ટામેટું પણ ખટાશવાળું હોય છે એટલા માટે। થોડાક ફ્રેશ ધાણા એડ કરી દઈશું। બાળકોને ધાણા જરૂરથી આપવા કે જેથી લીલોતરી તેના પેટમાં જાય અને આંખોને પણ સારું રહે। આમ બધી જ વસ્તુને હળવા હાથે મિક્સ કરી દેવાની છે કે જેથી આપણા પૌવા ભાંગે નહીં। ત્યારબાદ લંચ બોક્સ રેડી કરી લઈએ। તો હું પૌવાની સાથે ઝીણી સેવ પણ આપું છું કે જેનાથી બાળકોને ખાવામાં એકદમ જ મસ્ત લાગે। અહીંયા આપણા પૌવા છે રેડી છે, તેને આપણે ડબ્બામાં ભરી દઈશું। થોડાક ઠરે એટલે આપણે ઢાંકણ ઢાંકીને બાળકો માટે રેડી કરી લઈશું। એક સ્પૂન પણ સાથે મૂકી દઈશું, આમ બાળકો હોશે હોશે ખાશે અને લંચ બોક્સને ફિનિશ કરીને આવશે।